દરેક મિત્રોનું મારી ચેનલ પાઠશાલા કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત છે। આજે આપણે 10મા ધોરણમાં નવો પાઠ એટલે કે 7મો પાઠ યામ ભૂમિતિ વિશે જોઈશું, જેમાં બે રીતો છે, એ ના સૂત્રો અને એ રીતોના અમુક દાખલા જોઈશું અને જે મહત્વના દાખલા હશે ભાગ નંબર 2માં જોઈશું। તો ચલો શરૂઆત કરીએ। એના પહેલાં દરેક મિત્રને મારી નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી આપણા સાથે આપણા ભાઈ બહેન આપણા દોસ્તો પણ જોડાઈ શકે। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ। સૌથી પહેલું છે અંતરસૂત્ર। અંતરસૂત્ર એનું સૂત્ર છે, યાદ રાખવાનું કે √x2 - x1 એનો હોલ સ્ક્વેર, બરાબર। એટલે આખા કૌંસનો વર્ગ વત્તા y2 - y1 એનો હોલ સ્ક્વેર, એટલે આખા કૌંસનો વર્ગ, બરાબર। અહીંયા કોઈ પણ રકમ આપી હોય એનું લખવાનું છે। સમજો કે તમને કહ્યું હોય તો કે યામ કઈ રીતના લેવાના, તો કે જે પહેલો હશે એ x આવશે અને બીજું હશે y આવશે। અહીંયા જે હશે એ પ્રમાણે તમારા લખવાના રહેશે, બરાબર। તો ચલો હવે આગળ જોઈએ। એ અંતરસૂત્ર છે, એના ઉપરથી જ આ સૂત્ર બનેલું છે। જે આ વર્ગમૂળ હતું એને તમે આ બાજુ મૂકી દો, એટલે જે હશે પદ એનો શું થશે વર્ગ, તો કે PQ નો વર્ગ બરાબર x2 - x1 એનો હોલ સ્ક્વેર વત્તા y2 - y1 એનો હોલ સ્ક્વેર। અહીંયા એક દાખલો આપ્યો છે કે બિંદુઓ 3, 2, -2, -3 અને 2, 3 એક ત્રિકોણ બનાવે છે। જો ત્રિકોણ બનાવતો હોય, બરાબર, તો એ ત્રિકોણનો પ્રકાર કયો થશે એ જણાવવાનું। આપણને ખબર નથી કે આ ત્રિકોણ કયો છે, તો સૌપ્રથમ તમે એક ત્રિકોણ દોરી દો, PQR, બરાબર। જેમાં તમે આ P છે એટલે આ જે પ્રથમ બિંદુ અહીંયા P નામ આપી દો, બીજું છે એને Q નામ આપી દો, ત્રીજું છે એને તમે R નામ આપી દો। હવે અંતરસૂત્રનો ઉપયોગ કરી, કયું સૂત્ર, તો કે આ જે સૂત્ર છે x2 - x1 એનો હોલ સ્ક્વેર વત્તા y2 - y1 એનો હોલ સ્ક્વેર। હવે જે કિંમત છે એમાં તમે રકમ મૂકો, તો સૌપ્રથમ તમે લેશો PQ માટે, બરાબર। તો PQ માટે તો હવે જો તમને ખબર ના પડતી હોય તો આ જે છે એને તમે x1 y1 x2 y2 ફરીથી x1 y1 x2 y2, બરાબર। તો અહીંયા આપણને ખબર છે પહેલાં x2 - x1, તો x2 આ થયો અને x1 આ થયો, તો -2 -3, બરાબર। તો આ જોઈ શકો છો એનો હોલ સ્ક્વેર। એના પછી છે y2 - y1 એટલે -3 -2 એનો હોલ સ્ક્વેર। તો આપ અહીંયા જોઈ શકો છો -2 છે એને કૌંસમાં દર્શાવેલું છે, પછી માઇનસ આ x1 એને પણ અલગ દર્શાવ્યું છે, પછી એના કૌંસનો વર્ગ, બરાબર। સેમ આ જ રીતના અહીંયા હવે તમે કૌંસને દૂર કરશો એટલે -2 થશે, આ -3 3, બરાબર। હવે આપણને ખબર છે કે માઇનસ પ્લસ થાય, તો માઇનસ પ્લસ કરશો એટલે શું થશે 5, એટલે કે સરવાળો થશે। પરંતુ નિયમમાં છે કે જ્યારે એવું હોય ત્યારે મોટી સંખ્યાની નિશાની મૂકવાની, તો મોટી સંખ્યા કઈ છે 3, તો એના આગળ કઈ નિશાની છે માઇનસ, તો -5 એટલે -5નો વર્ગ। સેમ આ બાજુ -3 -2 એટલે કેટલા થશે -5। હવે -5નો વર્ગ કરો એટલે કેટલો થાય 25, પરંતુ જ્યારે વર્ગ હોય ત્યારે માઇનસ દૂર થઈ જાય। હા, જો ઘન હોય તો માઇનસ રહેશે,
એટલે જો એમ કહીએ તો કે એકી સંખ્યા જ્યારે અહીંયા લખેલી હોય ત્યારે માઇનસ લખવાના, પરંતુ જ્યારે અહીંયા બેકી સંખ્યા હોય ત્યારે તમારે અહીંયા માઇનસ મૂકવાના નહીં. એટલે 25 વત્તા 25 એટલે કેટલા થશે? 50. 50ને આપણે આ રીતે પણ લખી શકીએ, 25 ગુણ્યા 2 એટલે 50. હવે આપણને ખબર છે 25 કોનું વર્ગમૂળ છે? તો કે 5નું. 2નું નીકળશે? ન નીકળે, એટલે 5 વર્ગમૂળમાં 2. બરાબર. હવે આગળ જોઈએ. પહેલાં PQ માટે જોયું, હવે QR માટે જુઓ. તો QR માટે આ મૂકેલી આપણા જોડે રકમ, તો કે x2 માઇનસ x1, y2 માઇનસ y1. બરાબર. કિંમત મૂકી દો. તો કે 2 માઇનસ 2નો વર્ગ, 2 માઇનસ 2નો વર્ગ, 3 માઇનસ 3નો વર્ગ. આ તમે જોઈ શકો છો. હવે માઇનસ આ જે કૌંસ છે એને દૂર કરશો એટલે માઇનસ પ્લસ થશે. સેમ અહીંયા માઇનસ પ્લસ. હવે 2 વત્તા 2 એટલે કેટલા થયા? 4. આ બાજુ 3 વત્તા 3 એટલે 6. 4નો વર્ગ કેટલો થાય? 16. 6નો વર્ગ 36. આ બંનેનો સરવાળો કરશો તો કેટલો મળશે? 50. સોરી, 50 નહીં, પરંતુ મળશે 52. બરાબર. હવે આગળ આપણે જોઈએ, જેમ બે બાજુ જોઈ PQ અને QR, એ રીતના સેમ RP અથવા PR માટે તમે જોશો. અંતરસૂત્રનો ઉપયોગ કરી તમે રકમ મૂકી દો, અને રકમ મૂકશો એટલે આ રીતના થશે: 2 માઇનસ 3 એનો વર્ગ વત્તા 3 માઇનસ 2 એનો વર્ગ. અહીંયા ખબર છે કે એક પ્લસ છે એક માઇનસ છે, એટલે અહીંયા તમે શું થશે? તો કે -1 એનો વર્ગ. અહીંયા શું થશે? તો કે 1 એનો વર્ગ. હવે આપણે આગળ જોયું એ જ પ્રમાણે -1 છે અને એનો વર્ગ છે એટલે શું થશે? 1. 1નો વર્ગ પણ 1. તો 1 વત્તા 1 એટલે કેટલા થયા? 2. તો એના ઉપરથી આપણે જાણી શકીએ કે અહીંયા ત્રણેય બાજુ કેવી છે? અલગ છે. એટલે અલગ જો હોય તો ત્રિકોણ કાટકોણ હોય અથવા વિષમ ત્રિકોણ હોય. બરાબર. બે બાજુ સમાન હોય તો સમદ્વિબાજુ હોય, અને ત્રણેય બાજુ સમાન હોય તો સમબાજુ ત્રિકોણ થાય. અહીંયા તમે જોશો પાયથાગોરસનું સૂત્ર છે. બરાબર. તો પાયથાગોરસના સૂત્ર પ્રમાણે તમારે જે સૌથી મોટી બાજુ હોય એને તમારે કર્ણ લઈ લેવાનો, એટલે QR. બરાબર. તો QRનો વર્ગ બરાબર PRનો વર્ગ વત્તા PQનો વર્ગ. અહીંયા તમે હવે રકમ મૂકી દો. તો કે QR કેટલા મળ્યા હતા આપણને? તો કે QR આપણને મળ્યા હતા વર્ગમૂળમાં 52. એ રીતના PQ કેટલા મળ્યા? તો કે PQ આપણને કેટલા મળ્યા હતા? તો કે વર્ગમૂળમાં 50. આ લખો તો પણ ચાલશે, અને આ લખો તો પણ ચાલશે. બંનેમાંથી તમે કોઈ પણ લખી શકશો. હવે જોઈએ આગળ. તો કે PR કેટલા મળ્યા હતા? તો કે PR આપણને મળ્યા હતા 2. બરાબર. હવે જ્યારે વર્ગમૂળના અંદર સંખ્યા આપેલી હોય અને એનો વર્ગ કરવાનો થાય એટલે વર્ગમૂળ નીકળી જાય, મતલબ કે ટોપી નીકળી જાય. એટલે અહીંયા થયા 52, અહીંયા થયા 50, અહીંયા થયા 2. 50 વત્તા 2 એટલે 52. અહીંયા પણ કેટલા હતા? 52. માટે આના ઉપરથી આપણે કહી શકીએ કે આ જે ત્રિકોણ છે એ કેવો છે? કાટકોણ ત્રિકોણ. બરાબર મિત્રો. હવે એના જેવો જ બીજો એક દાખલો છે, એ આગળ જોઈએ. રીત અલગ છે. અહીંયા આપ્યું છે કે બિંદુઓ A બરાબર 6 અને 5 છે, B બરાબર -4 અને 3 થી સમાન અંતરે આવેલ હોય તેવું y યામ પરનું બિંદુ શોધો. અહીંયા આવશે y. બરાબર. આ ખાસ યાદ રાખશો. ધારો કે બિંદુઓ A અને B પરથી સમાન અંતરે આવેલા y અક્ષ પરનું બિંદુ જો P બરાબર 0 અને y સ્વરૂપમાં હોય. અહીંયા આપણને y કહ્યું છે તો y એમને એમ લઈ લેવાનું, x ને આપણે 0 લઈ લેવાનું. જો અહીંયા x કહ્યું હોય તો અહીંયા x મૂકવાનો અને y ને આપણે 0 લેશું. હવે P બરાબર કેટલા મળે? 0 અને y. A બરાબર 6 અને 5, B બરાબર -4 અને 3. તો એના ઉપરથી
આપણે કહી શકીએ પી એ બરાબર પી બી. હવે તમે એનો વર્ગ કરશો, પી એનો વર્ગ બરાબર પી બીનો વર્ગ. તો અહીંયા તમે મૂકશો, સૂત્ર મૂકશો તો એ પ્રમાણે તમે જોશો તો પી એનો વર્ગ એટલે શું બરાબર, તો x1 માઇનસ x2 એનો વર્ગ, એ રીતે y1 માઇનસ y2નો વર્ગ બરાબર, એ પ્રમાણે અહીંયા મૂકો. સેમ પીબી માટે અહીંયા તો માઇનસ છે એટલે પહેલાં x1 પછી x2 y1 y2 અહીંયા તમે રકમ મૂકી. હવે સાદું રૂપ આપો, તો સાદું રૂપ આપશો તો 0માંથી -6 નીકળે એટલે -6 એનો વર્ગ. અહીંયા શું થશે તો કે x માઇનસ વાય એનો વર્ગ આપ્યો હોય તો આપણે એક સૂત્ર છે અહીંયા લખીએ તો તમને આઈડિયા આવી જાય કે કઈ રીતના કરવાનું છે. તો આપણું નિત્ય સમ છે એક કયું તો કે હવે તમે આ જે નિત્ય સમ છે એનો ઉપયોગ કરી અને તમે જોઈ શકો છો કે કઈ રીતના થયું બરાબર. તો ચલો આપણે એનું સમીકરણમાં સાદું રૂપ આપીએ. તો કે પહેલાં વાયનો વર્ગ માઇનસ 2ab એટલે કે માઇનસ 2 ગુણ્યા 5 એટલે 10 થશે ને એનો વાય પછી શું છે તો કે પ્લસ 5નો વર્ગ એટલે કેટલો 25, તો વાય માઇનસ 10y વત્તા 25. એ રીતના અહીંયા 0માંથી -4 જશે અને 4નો કેવો છે વર્ગ એટલે 4નો વર્ગ વત્તા સેમ આની આ જ રીતના આવશે વાયનો વર્ગ માઇનસ 6y વત્તા 9, 6નો વર્ગ 36 વાય એમના એમ જે બધું આ હતું એમનું એમ બરાબર. અહીંયા બરાબરની આ બાજુ છે એટલે વાયને તમે ઉડાડી દો એટલે આ રીતના સાદુરૂપ મળશે 36 વત્તા 25 માઇનસ 10y બરાબર 16 વત્તા 9 માઇનસ 6y. તો જે આ છે એને તમે આ બાજુ લાવી દો અને જે આ છે -10 એને તમે બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે આ થયા 25 પણ કેવા થયા પ્લસ, આ બાજુ આવ્યા તો -25, આ -10 આ બાજુ જશે તો પ્લસ થઈ જશે બરાબર. તો આ રીતના મળશે. તો 25 ઉડી ગયા, રહ્યા ખાલી 36. અહીંયા 10માંથી 6 નીકળ્યા એટલે 4y. હવે વાયને કરતા બનાવો અને 4ને અહીંયા નીચે લઈ જાઓ એટલે 36 ભાગ્યા 4, તો જવાબ મળશે y બરાબર 9. આથી માગેલ બિંદુ 0 અને 9 મળશે. એ રીતના આપણે બીજું સૂત્ર જોઈએ, વિભાજનનું સૂત્ર. વિભાજનનું સૂત્ર શું છે તો કે m1 x2 વત્તા m2 અહીંયા x1 આવશે બરાબર. અહીંયા પ્રિન્ટિંગમાં ભૂલ થઈ છે, અહીંયા x1 આવશે બરાબર. m1 x2 વત્તા m2 x1 અપન m1 વત્તા m2, એ જ રીતના m1 y2 વત્તા m2 y1 અહીંયા m1 વત્તા m2. એના ઉપરથી એક રકમ છે કે બિંદુઓ 4 -3 અને 8 અને 5ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો જે ગુણોત્તર પ્રમાણ આપ્યું હોય એને m1 અને m2 લઈ લેશું બરાબર. અહીંયા આ x1 y1 x2 y2 બરાબર. તો આ તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરશું. એ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે રકમ મૂકીશું. તો તમે જોઈ શકો છો પહેલાં છે m1, તો m1 કેટલા છે 3, પછી શું છે તો કે ગુણ્યા x2, તો x2 કયા થશે તો કે 8, તો આ બંનેનો ગુણાકાર થશે બરાબર. હવે છે m2 ગુણ્યા x1 એટલે m2 ગુણ્યા x1, તો આપ અહીંયા તમે જોઈ શકો છો 3 ગુણ્યા 8 વત્તા 1 ગુણ્યા 4,
નીચે M1 વત્તા M2, તો M1 કયા થયા 3 અને M2 કયા થયા 1, બરાબર. તો એ રીતના તમે આગળ રકમ મૂકી દેશો એટલે તમને આગળ કિંમત મળી જશે, બરાબર. અહીંયા સેમ એનું M1 Y2 M2 Y1. M1 કેટલા છે 3 છે, એ જ રીતના M2 1 છે, Y2 કેટલા છે 5 અને Y1 3. અહીંયા તમે હવે આગળ મૂકશો તો 3 ગુણ્યા 5 વત્તા 1 ગુણ્યા -3 છેદમાં 3 વત્તા 1, તો 3 અઠ્ઠા 24, 1 ગુણ્યા 4 એટલે 4 છેદમાં 3 વત્તા 1 એટલે 4. આ બાજુ 3 ગુણ્યા 5 એટલે 15, 1 ગુણ્યા 3 પણ કેવા માઇનસ, તો -3. અહીંયા પણ 4. હવે આ 28 થયા, આ 4 થયા, તો 4 સત્તા 28 એટલે x બરાબર 7. 15 - 3 એટલે 12 છેદમાં 4, તો 4 તરી 12 એટલે y બરાબર 3. આથી માંગેલ બિંદુ કેટલું મળશે તો કે x બરાબર 7 અને y બરાબર 3 એટલે 7 અને 3 મળશે. તો અહીંયા વિડીયોને આપણે પૂરો કરીએ છીએ. આભાર.